હેલો એવરીવન, હું છું ભાવિક ધામેચા અને આજે આપણે ડિસ્કસ કરવું છે ઇન્વોલ્યુટ ઓફ એ સ્ક્વેર કે ચોરસનો ઇન્વોલ્યુટ કર્વ કઈ રીતે બનાવવો. શરૂઆત કરીએ તો 25 mm બાજુવાળો સ્ક્વેરનો ઇન્વોલ્યુટ બનાવવો હોય તો પહેલાં આપણે 25 mm બાજુવાળો એક ચોરસ બનાવીશું, જેને ABCD નામ આપી અને નામ નિર્દેશન કરીએ 25 mm. હવે A, D, C અને B ચારે બાજુએથી ચારે બિંદુએથી હું એ બધા જ બિંદુઓ પાસે પરપેન્ડિક્યુલર પોઈન્ટ બને એ રીતે હું રેખા લઈશ. આ તમે વિડીયોમાં દેખાય છે મુજબ ચારે બિંદુએથી પરપેન્ડિક્યુલર એંગલ બને મુજબ મેં રેખા લંબાવેલી છે, જ્યાં એ પાસેથી લંબાવેલી રેખા હશે 25 mm, ડી પાસેથી હશે 50 mm, સી પાસેથી હશે 75 mm અને બી પાસેથી હશે 100 mm. હવે એ પાસેથી લંબાવેલી રેખાનું P1 નામ આપીશ, ડી પાસે લંબાવેલી રેખાને P2 નામ આપીશ, સી પાસે લંબાવેલી રેખાને P3 નામ આપીશ અને બી પાસે લંબાવેલી રેખાને P4 નામ આપીશ. હવે એથી P1 જેટલી ત્રિજ્યા લઈશ, એને કેન્દ્ર રાખીશ અને કર્વ મારીશ B થી P1 જેટલો. એથી P1 જેટલી ત્રિજ્યા કેન્દ્ર તરીકે એ કર્વ લાગશે B થી P1. ત્યારબાદ D થી P1 જેટલી ત્રિજ્યા લઈશ અને ડીને કેન્દ્ર રાખીશ, કર્વ મળશે P1 થી P2 જેટલો. ત્યારબાદ C થી P2 જેટલી ત્રિજ્યા લઈશ, સીને કેન્દ્ર રાખીશ, કર્વ મળશે P2 P3 જેટલો અને છેલ્લે B થી P3 જેટલી ત્રિજ્યા રાખીશ અને કર્વ જોઈન કરીશ P3 P4 જેટલો. હવે સ્ટેપ બાય સ્ટેપ હું બધા પોઈન્ટ્સ જોડી દઈશ, એટલે કે P1 P2 P3 P4 અને એનું સ્ટાર્ટિંગ પોઈન્ટ આપીશ B, એટલે કે B P1 P2 P3 P4. આ બિંદુને જોડી દઈશ એટલે મળતો કર્વ હશે આપણો ઇન્વોલ્યુટ. તો સ્ટુડન્ટ્સ, આ રીતે આપણે સ્ક્વેરનો ઇન્વોલ્યુટ બનાવી શકીએ છીએ. ઓકે, તો ફરી મળશું પાછા કોઈ નવા ટોપિક સાથે. ત્યાં સુધીમાં આપણે ઇન્વોલ્યુટ ઓફ સ્ક્વેરને કમ્પ્લીટ બનાવી દઈએ.